જો તમારી પાસે પણ આ રીતે પાલક પડેલી હોય તો તેમાંથી ખૂબ જ સરસ ટેસ્ટી અને એકદમ જ ઝટપટ એવો સ્વાદવાળો નાસ્તો બનીને રેડી થઈ જાય છે। તો આપણે અહીંયા સૌથી પહેલાં પાલક લઈ લીધી છે અને તેના પાંદડાને આ રીતે દાંડલામાંથી છૂટા પાડીને ખૂબ જ ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે। કેમ કે પાલકના પાંદડા મોટા હોય છે તો તેનું કટિંગ છે વધારે સરસ રીતે અને એકદમ જ સારું ઝીણું કરી લેવાનું છે। તો સૌથી પહેલાં અહીંયા આપણે પાલકને સાફ કરી લઈએ અને ખૂબ સારી રીતે તેનું કટિંગ કરી લઈએ। તો પાલકને ઝીણું ઝીણું કાપી લેવાનું છે। પાલક ખાવામાં પણ ખૂબ જ સારું હોય છે અને ખૂબ જ વધારે પ્રમાણમાં ફાઇબર, આયરન આ બધી જ વસ્તુ હોય છે। તો આપણું પાલક છે અહીંયા કટિંગ થઈ ગયું છે અને તેને ખૂબ જ સારી રીતે ધોઈ લેવાનું છે। પાલકમાં માટી હોય છે એટલા માટે માટીને દૂર કરવા તેને ખૂબ સારી રીતે પાણીથી ધોઈ લેવાનું છે અને ત્યારબાદ એક બાઉલમાં લઈ લીધું છે। તો પાલક છે એ ઘરમાં પડેલું હોય તો તેમાં તમે ખૂબ જ ઓછી વસ્તુ એડ કરીને ઘરની જ બધી વસ્તુ એડ કરીને ખૂબ જ સારો એવો નાસ્તો બનાવી શકો છો। તો પાલકમાં આપણે સૌથી પહેલાં ટામેટું ઝીણું ઝીણું કાપીને એડ કરી દીધું છે। ત્યારબાદ એક ડુંગળી લઈ લીધી છે અને તેને પણ આ રીતે ઝીણું સમારીને એડ કરી લેવાનું છે। આ બધી જ વસ્તુ આપણા ઘરમાં અવેલેબલ હોય છે અને એકદમ જ ઝટપટ બની જાય છે। ચોક્કસથી બનાવજો, શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે। ત્યારબાદ ઘરના મસાલા એડ કરી દઈએ તો તેમાં હિંગ, લાલ મરચું પાવડર, તેમાં તમે આદુ મરચું પણ નાખી શકો છો, થોડુંક મીઠું, હળદર, આદુ આ બધી જ વસ્તુ એડ કરીને થોડોક ચણાનો લોટ પણ આપણે એડ કરી દીધો છે। ચણાનો લોટ એડ કરીને આ બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે હલાવી લેવાનું છે। ત્યારબાદ તેમાં થોડુંક પાણી ઉમેરીને ફરીથી હલાવી લેવાનું છે। જો ચણાનો લોટ તમને ઓછો લાગે તો ફરીથી વધારે 1 ચમચો જેટલો એડ કરી શકો છો। આટલી પાલક માટે તમારે નાના 3 ચમચા જેટલા ચણાનો લોટ એડ કરશો તો પણ ખૂબ જ સરસ એવો આ નાસ્તો બનીને રેડી થઈ જશે। તો આ પાલકના ચીલા બનાવવા આપણે જઈ રહ્યા છે જે ખૂબ જ ફટાફટ બની જાય છે, એકદમ જ હેલ્ધી પણ છે અને એકદમ જ સોફ્ટ પોચા રૂ જેવા બને છે, ખાવાની પણ ખૂબ જ મજા આવે છે। તો આ બધી વસ્તુને સારી રીતે હલાવી લીધું છે અને ત્યારબાદ આપણે તેને 10 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે। 10 મિનિટ પછી ચણાનો લોટ તમને આ રીતે કંઈક દેખાવા લાગશે, ખૂબ જ સારી રીતે સરસ રીતે ભળી જશે। તો અહીંયા આપણે એક લોખંડની જે તવી આવે તે લઈ લીધી છે અને ગરમ પણ થઈ ગઈ છે। તો તેની ઉપર અત્યારે હું ઘી લગાડી રહી છું, તમે ઓઇલમાં બનાવવા માગતા હોય તો ઓઇલમાં પણ બનાવી શકો છો। ખૂબ જ સારી રીતે આપણે તેને ફેલાવી લેવાનું છે અને આપણે એક ચીલા બનાવવા જઈ રહ્યા છીએ એટલે નાની સાઇઝ રાખીશું તો વધારે સારું, મોટી સાઇઝમાં પણ તમે બનાવી શકો છો। તો બંને બાજુ થોડું થોડું ઘી લગાડીને ફેરવી લેવાનું છે। આસાનીથી આ રીતે ખૂબ જ સરસ રીતે ઉથલી જાય છે અને ત્યારબાદ તમે તેને ડીશ ઢાંકીને બીજી બાજુ પણ શેકી લેશો। તો શેકી લઈએ પછી આપણે બાદ જોઈ શકશું કે ખૂબ જ સારી રીતે બીજી બાજુ પણ ગ્રીન કલર આવી ગયો છે, દેખાવમાં પણ ખૂબ સરસ છે। જેટલા દેખાવમાં સરસ છે એટલા જ ખાવામાં પણ ખૂબ જ સરસ છે। આમ સેમ આ જ પ્રોસેસથી આપણે બીજો ચીલ્લો પણ ઉતારી લઈશું, એટલે કે બીજી વખત પણ ઘીને લગાડી દઈએ અને ફરીથી પાછું જે આપણું બેટર છે તેને ખૂબ સારી રીતે ફેલાવી લઈએ અને બંને બાજુએ આ જ રીતે આપણે તેને ખૂબ જ સારી રીતે ઘી લગાડીને બંને બાજુએ શેકી લેવાનું છે। આમ આ આપણો હેલ્ધી અને ઝટપટ બની જતો નાસ્તો બનીને એકદમ જ રેડી છે। તેને તમે ગરમા ગરમ ચા સાથે અથવા દહીં સાથે ખાઈ શકો છો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। એકવાર ચોક્કસથી ટ્રાય કરજો। મેં તેને ચા સાથે ટ્રાય કર્યા હતા પણ ખાવાની ખૂબ જ મજા આવી, એકદમ જ સોફ્ટ હોય છે એટલે બાળકોને પણ ખૂબ મજા આવશે। એકવાર જરૂરથી ટ્રાય કરજો। શિયાળાની સિઝનમાં તો પાલક ખૂબ જ સારું એવું આવે છે, તો આ રીતે પાલકના ચીલા બનાવી શકો છો અને બાળકોને પણ આપી શકો છો। તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ ફટાફટ બની જશે અને ખાવાની પણ એટલી જ મજા આવશે।